So primary structure, secondary, tertiary કીધા હતા. primary Sanger sequencing, advanced sequencing, reverse sequencing. Sanger's advanced અને reverse sequencing, optical rotated dispersion અને ocular dichroism, x-ray, UV spectroscopy, NMR tertiary માટે, mass spectroscopy, protein માટે x-ray crystallography, UV spectroscopy, NMR spectroscopy માટે non crystallizable protein. primary structure વાત કરીએ, covalent peptide amide bond હતી પ્રાઇમરીમાં. ઓકે, સેકન્ડરીમાં આલ્ફા અને બીટા પ્લેટેડ સીલ, આલ્ફા મોસ્ટ કોમન અને બેન્ડ્સ બાય એમિનો એસિડ્સ બાય ગ્લાયસિન અને પ્રોલિન, ગ્લાયસિન પ્રોલિન, આલ્ફા હેલિક્સ ગ્લાયસિન અને પ્રોલિન. ઓકે, ક્વેશ્ચન ગ્લાયસિનનો હતો. સેકન્ડરી હોય એમાં હાઇડ્રોજન બોન્ડ હોય, પહેલામાં કઈ હતી કોવેલેન્ટ પેપ્ટાઇડ એમાઇડ, આમાં હાઇડ્રોજન બોન્ડ. ટર્સરી સ્ટ્રક્ચર હોય દેટ ઇઝ HHI, હાઇડ્રોફોબિક હાઇડ્રોજન આયોનિક, અને ટર્સરી હાઇડ્રોફોબિક હાઇડ્રોજન આયોનિક, અને મોનોપોનિક પ્રોટીન હોય, નોન ક્વાટર્નરી અને માયોગ્લોબિન હોય. ઓકે, પાસ્ચર ઇફેક્ટ દેટ ઇઝ ઇન્હિબિશન ઓફ ગ્લાયકોલાઇસિસ બાય O2. ઓકે, પાસ્ચર શું હતું, ગ્લાયકોલાઇસિસ ઇન્હિબિશન થશે બાય O2. અને ક્રેબટ્રી ઇફેક્ટ દેટ ઇઝ લેક્ટિક એસિડોસિસ. ઓકે, ઇફ ગ્લુકોઝ કન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ ઇન પ્રેઝન્સ ઓફ O2. that is Crabtree, that is lactic acidosis if glucose concentration increase in presence of O2. Direct positive van der Waals reaction, that is obstructive jaundice. યાદ રાખજો, direct van der Waals obstructive jaundice. okay, direct positive van der Waals. okay, arginine not lipotrophic. okay, arginine is not a lipotrophic. આપણે thank you, that is arginine, that is PTR1. arginine is not lipotrophic. okay, choline, lecithin, methionine avoided in fish odor, that is choline avoided in fish odor. arginine not lipotrophic, choline, lecithin, methionine. okay, પછી ગેગ. ઓકે, ગ્લાયકોસામાઇન, ગ્લાયકેનની માં 3 ગેગ. એમાં સૌથી યાદ રાખો મોસ્ટ અબન્ડન્ટ કયો. ઓકે, મોસ્ટ abundant is chondroitin sulfate. okay, chondroitin sulfate is most abundant. ઓકે, મોસ્ટ અબન્ડન્ટ ગેગ. પછી બીજો હાઇલ્યુરોનિક એસિડ, એમાં શું ઓનલી ગેગ દેટ ઇઝ નોટ સલ્ફેટેડ, બાકી બધા સલ્ફેટેડ. હાઇલ્યુરોનિક એસિડ ઇઝ નોટ સલ્ફેટેડ, લોકેટેડ ઇન સ્વાઇનોવિયલ ફ્લુઇડ એન્ડ વિટ્રસ હ્યુમર, રોલ ઇન વુન્ડ હીલિંગ સેલ માઇગ્રેશન. ઓકે, વુન્ડ હીલિંગ સેલ માઇગ્રેશનમાં રોલ હે, લોકેટેડ ઇન સાઇનોવિયલ ફ્લુઇડ, વિટ્રસ હ્યુમર, હાઇલ્યુરોનિક ગેગ વિથ નો પ્રોટીન લિંકેજ, નો સલ્ફેટ, સેલ માઇગ્રેશન ડ્યુરિંગ મોર્ફોજેનેસિસ, વુન્ડ રિપેર, સેલ માઇગ્રેશન. પછી વાત કરીએ કેરેટર કેસે કોર્નિયા, કેરેટન્સ પર કોર્નિયલ ટ્રાન્સફરન્સી માટે ગેગ વિથ નો યુરેનિક એસિડ. ઓકે, વિધાઉટ યુરેનિક એસિડ. પછી ડર્મેટેન, નામ છે ડર્મા, સ્કિન, બ્લડ વેસલ, હાર્ટ. ઓકે, સ્કિન, બ્લડ વેસલ અને હાર્ટમાં હોય ડર્મેટેન સલ્ફેટ. સ્ક્લેરા, એથ્રોજેનિક LDL બાઇન્ડિંગ, એથ્રોજેનિક હશે, સ્ક્લેરામાં હશે. ઓકે, LDL બાઇન્ડિંગ. પછી હેપેરેન સલ્ફેટ હશે, હેપેરેન સલ્ફેટ, રોલ ઇન સેલ ટુ સેલ એડેઝન with retinal cell to cell attachment. example retinal cell to cell attachment, roll cell in cell adhesion, heparin sulfate. ઓકે, એ શું LPL એન્ડોથેલિયલ સરફેસ, પ્લાઝમા મેમ્બ્રેન રિસેપ્ટર અને ગ્લોબ્યુલર બેઝમેન્ટ ચાર્જ સિલેક્ટિવનેસ. ઓકે, GBM ચાર્જ સિલેક્ટિવનેસ, પ્લાઝમા મેમ્બ્રેન રિસેપ્ટર અને LPL ઓન એન્ડોથેલિયલ સરફેસ. પછી હેપેરિન જે છે તે હેપેરિન દેટ ઇઝ મોર સલ્ફેટેડ દેન હેપેરિન સલ્ફેટ. હેપેરિન વધારે સલ્ફેટેડ, એક્ટિવેટ્સ એન્ટીથ્રોમ્બિન 3 that is to slow down or delay the progression of DVT. activates the endothelin 3 hyperin અને release from the mast cell. okay, mast cell in the liver. achondroplasia, autosomal dominant mutation FGFR3 gene. achondroplasia, FGFR3, pasture inhibition of glycolysis by O2. ઓકે, આ થઈ ગયું. એન્ઝાઇમ વાત કરીએ એન્ઝાઇમની, દેટ ઇઝ કોમ્પિટિટિવ ઇન્હિબિશન હોય, દેટ ઇઝ KM વધી જાય, Vmax નોર્મલ. ઓકે, અને નોન કોમ્પિટિટિવ હોય, નોન કેપડીમાં તો ખબર જ છે, દેટ ઇઝ કે Vmax હોય ઘટી જાય, KM નોર્મલ. ઓકે, સો જે કોમ્પિટિટિવ હોય, કોમ્પિટિટિવ એમાં શું થશે, કોમ્પિટિટિવમાં KM જે હશે એ વધી જશે, Vmax નોર્મલ, અને ઓલામાં Vmax ઘટી જશે, KM નોર્મલ. ઓકે, પછી ધીસ ઇઝ અનકોમ્પિટિટિવ, એમાં બંને ઘટી જશે. ઓકે, તો કોમ્પિટિટિવ વાત કરીએ, ધીસ ઇઝ કોમ્પિટિટિવ. તો કોમ્પિટિટિવમાં શું કીધું હતું, KM ઇન્ક્રીઝ થઈ જશે. ઓકે, KM વિલ ઇન્ક્રીઝ. ઓકે, જો KM અહીંયા હશે તો KM જો અહીંયા ઇન્ક્રીઝ થઈ ગયું. અને નોન કોમ્પિટિટિવ, આ નોન કોમ્પિટિટિવ એમાં શું થશે, KM નોર્મલ પણ Vmax હશે એ ઘટી જશે. તો અહીંયા Vmax હશે ઇટ વિલ બી ડિક્રીઝ. નોન કોમ્પિટિટિવ. કોમ્પિટિટિવ હોય કોમ્પિટિશન કરશો એટલે X થઈ જશે. અનકોમ્પિટિટિવ તો આવું, અને નોન કોમ્પિટિટિવ એટલે વિક્ટરી. ઓકે, એટલે વિક્ટરી. ઓકે, પછી KM ઇઝ ઇક્વલ ટુ એન્ઝાઇમ ઇફિકેસી. KM ઇઝ ઇક્વલ ટુ એન્ઝાઇમ ઇફિકેસી અને એલોસ્ટેરિક, આ રિએક્શન વેલોસિટી અને ધીસ ઇઝ એલોસ્ટેરિક એન્ઝાઇમ. ઓકે, ધીસ ઇઝ
રિએક્શન વેલોસિટી અને વોટ ઇઝ ધીસ ઇઝ એલોસ્ટેરિક એન્ઝાઇમ. ઓકે, અને ડ્યુ ટુ પોઝિટિવ કોઓપરેટિવિટી સિગ્મોઇડલ કર્વ. એલોસ્ટેરિક એન્ઝાઇમમાં પોઝિટિવ કોઓપરેટિવમાં લીધે સિગ્મોઇડલ કર્વ કે એન્ઝાઇમ ઇફિકેસી ઇઝ ઇક્વલ ટુ Kcat by Km. In enzyme reaction Vmax 6 है, 8 S is equal to Km. Calculate the V0. The V0 is half of Vmax. Vmax 6 है, 6/2 3 થઈ જાય. ઓકે, S is equal to Km. Vmax આટલું હોય તો V0 કેલ્ક્યુલેટ કરો તો V0 half of Vmax. ઓકે, S is equal to Km. પણ બાકી Kcat is equal to, ઓકે, enzyme efficacy is equal to Kcat by Km. ઉપર Kcat, ઉપર બિલ્લી. હિમ સિન્થેસિસ અને પોર્ફાયરિયાની વાત કરીએ તો સક્સિનાઇલ કોએ અને ગ્લાયસિન હશે, બે કમ્બાઇન થશે એમાઇનોલ્યુમિનિક એસિડ અને APH UC, દેટ ઇઝ એમાઇનોલ્યુમિનિક, પછી AP ફોર પોર્ફાયરિન, H ફોર હાઇડ્રોક્સીમિથાઇલ બિલેન, યુરોપોર્ફાયરિનોજન 3 અને કોપ્રોપોર્ફાયરિનોજન 3. ઓકે, APH UH અને પછી ઝિંક પ્રોટોપોર્ફાયરિન અને હિમ બનાવશે. પણ વચ્ચે જે આવશે દેટ ઇઝ B6 ALA સિન્થેસ. ઓકે, રેટ લિમિટિંગ સ્ટેક ALA સિન્થેસ અને ગ્લુકોઝ ઇનિબિટ કરશે ગ્લુકોઝ હેમિન સિડરોબ્લાસ્ટિક એનેમિયા એક્સ લિંક. ઓકે, ડેફિશિયન્સી ટુ ગ્લુકોઝ હેમિન સિડરોબ્લાસ્ટિક એનેમિયા એક્સ લિંક ઇનિબિટેડ બાય આઇસોનિયાઝાઇડ OCP ALA સિન્થેસ રેટ લિમિટિંગ B6 થઈ જોઈએ. પછી લીડ પોઈઝનિંગ ઇનિબિટ કરશે તો ALA ડિહાઇડ્રેટેઝને પોર્ફાયરિન APH હાઇડ્રોક્સીમિથાઇલ બિલેન પોર્ફાયરિનો બિલિનોજન ડીએમાઇનેઝ ઇનિબિટેડ થઈ જાય. અને બીજું APH UTC યુરોપોર્ફાયરિનોજન ડીકાર્બોક્સિલેઝ. તો આમાં શું તો પોર્ફોરોબિલિનોજન ડીએમાઇનેઝ અને ડીકાર્બોક્સિલેઝ. તો પહેલાં ડીએમાઇનેઝ છે, પછી ડીકાર્બોક્સિલેઝ છે, યુરોપોર્ફાયરિનોજન, પોર્ફોબિલિનોજન. એક્યુટ ઇન્ટરમીડિયેટ પોર્ફાયરિયા હોય તો ન્યુરોવિસ્રલ સિમ્ટમ પહેલામાં, અને બીજામાં પોર્ફાયરિયા ક્યુટેનિયા ટાઈપ મોસ્ટ કોમન ટાઈપ અને હેપેટાઇટિસ સી ફોટોસેન્સિટિવિટી બ્લિસ્ટર. ઓકે, પોર્ફાયરિયા ક્યુટેનિયા ટાળા હોય તો એ યુસી વાળું યુરોપોર્ફાયરિનોજન ડીકાર્બોક્સિલેઝ, અને એક્યુટ ઇન્ટરમીડિયેટ પોર્ફાયરિયામાં ન્યુરોવિસ્રલ સિમ્ટમ હેપેટાઇટિસ સી ફોટોસેન્સિટિવિટી બ્લિસ્ટર. અને પછી આગળ જઈએ દેટ ઇઝ માર્કર ઓફ લીડ પોઈઝનિંગ ઝિંક પ્રોટોપોર્ફાયરિન લીડ પોઈઝનિંગ અને ફેરોચેલેટેઝને ઇનિબિટ કરશે. ઓકે, પછી આમાં વાત કરીએ દેટ ઇઝ કન્જેનાઇટલ પૂછે, દેટ ઇઝ કન્જેનાઇટલ ઇરોપ્રોથોપોઇટિક પોર્ફાયરિયા. આ પૂછાયું હતું કન્જેનાઇટલ ઇરોપ્રોથોપોઇટિક પોર્ફાયરિયા. એને જ કહેવાય વેમ્પાયર, એને જ કહેવાય ગન્થર ડિઝીઝ. ઓકે, ગન્થર ડિઝીઝ એક્સ્ટ્રીમ ફોટોસેન્સિટિવિટી બહુ વધારે પડતી હશે, એક્સ્ટ્રીમ ફોટોસેન્સિટિવિટી. અને બીજું શું દેટ ઇઝ ઇરિથ્રોડોન્સિયા વુડ લેમ્પ્સ. ઓકે, એક્સ્ટ્રીમ ફોટોસેન્સિટિવિટી આ દેખાય ઇરિથ્રોડોન્સિયા વુડ્સ લેમ્પ. ઓકે, અને એમાં પીક કયું કહે દેટ ઇઝ સોરેટ બેન્ડ પીક કહેવાય 413. ઓકે, પોર્ફાયરિન 1 વાળી સોરેટ બેન્ડ ઇઝ પીક બેન્ડ. ઓકે, મોસ્ટ વોટર સોલ્યુબલ પોર્ફાયરિન કે તો યુરોપોર્ફાયરિન મોસ્ટ વોટર. લીસ્ટ પૂછે તો પ્રોટોપોર્ફાયરિન. અને 1 ગ્રામ ઓફ હિમોગ્લોબિન હોય ને 35 મિલીગ્રામ બિલિરુબિન આપે. ઓકે, એટલું 1 ગ્રામ ઓફ હિમોગ્લોબિનમાંથી 35 મિલીગ્રામ બિલિરુબિન, એકમાંથી 35. હવે સૌથી ઇમ્પોર્ટન્ટ જે હશે દેટ ઇઝ વિટામિન્સ. ઓકે, વિટામિન્સની વાત કરીએ. વિટામિન A પહેલાં. વિટામિન રેટિનોઇક એસિડ ટેરોટોજેનિક એટ હાઈ ડોઝ. વિટામિન A ટેરોટોજેનિક થઈ જાય. ગોલ્ડન રાઇસ ફોર્ટિફાઈડ વિથ વિટામિન A ફ્રાઇનોડરમાં. અને મોસ્ટ સ્પેસિફિક દેટ ઇઝ બીટોટ સ્પોટ. વિટામિન A આપણે વાત કરીએ તો 0-1-14 અને લેસ ધેન 1 યર હોય તો 1 લાખ, મોર ધેન 1 યર હોય 2 લાખ. ઓકે, વિટામિન ડીની વાત કરીએ. ડી રિકેટ્સમાં શું થશે? PTH ALP વધી જશે. ઓકે, PTH અને ALP વધી જશે. કેલ્શિયમ ફોસ્ફેટ હશે દેટ ઇઝ કેલ્શિયમ કેન બી નોર્મલ, ફોસ્ફેટ ઘટી જશે. યુરિનરી કેલ્શિયમ તો ઘટવાનું. ઓકે, તો કેલ્શિયમ ફોસ્ફેટ હશે એ ઘટશે. ઓકે, કેલ્શિયમ ફોસ્ફેટ ઘટશે. PTH અને ALP વિલ ઇન્ક્રીઝ. યુરિનરી કેલ્શિયમ ઘટશે, કેલ્શિયમ કેન બી નોર્મલ. આમાં શું છે? મેટાફાઇઝિયલ કપિંગ, સ્પ્લેઇંગ, સેપરેશન અને ફ્રેઇંગ એ જોવા મળે છે. દેટ ઇઝ પછી ગ્રોથ પ્લેટનું વાઇડનિંગ અને પ્રોવિઝનલ કેલ્સિફિકેશન ઝોન ડેફિશિયન્ટ. ઓકે, તો ઝોન ઓફ પ્રોવિઝનલ હશે એનું ડેફિશિયન્ટ. ઓકે, પ્રોવિઝનલ કેલ્સિફિકેશન ઝોન ઓફ પ્રોવિઝનલ કેલ્સિફિકેશન ડેફિશિયન્ટ છે. ગ્રોથ પ્લેટનું વાઇડનિંગ, સ્પ્લેઇંગ, ફ્રેઇંગ, કપિંગ. ઓકે, મેટાફાઇઝિયલ કપિંગ. પછી વિટામિન C હશે એસ્કોર્બિક એસિડ સ્કર્વી થઈ જશે એના લીધે. એમાં શું છે? વ્હાઇટ લાઇન ઓફ ફ્રેન્કલ દેખાય છે. દેટ ઇઝ વિમ્બર્ગર રિંગ સાઇન દેખાય. પેરીફોલિક્યુલર હેમરેજ, કોર્સક્ર્યુ હેર, બ્લીડિંગ ગમ્સ, હાઇડ્રોક્સિલાઇઝેશન ડિફેક્ટ, લાઇસિન પ્રોલિન, કોલેજિન સિન્થેસિસ નહીં થાય, બ્લીડિંગ અરાઉન્ડ હેર ફોલિકલ, પેરીફોલિક્યુલર હેમરેજ, કોર્સક્ર્યુ. વિટામિન E ટોકોફેરલ સ્ટ્રોંગેસ્ટ એન્ટીઓક્સિડન્ટ, હેમોલાઇટિક એનિમિયા. વિટામિન E કરશે હેમોલાઇટિક એનિમિયા. HE માં જ નામ લખ્યું હેમોલાઇટિક એનિમિયા. વિટામિન E ઓકે સ્ટ્રોંગેસ્ટ એન્ટીઓક્સિડન્ટ છે, હેમોલાઇટિક એનિમિયા, ટોકોફેરોલ. પછી વિટામિન K કરીએ તો 2, 7, 9, 10. પ્રોટીન C અને S એ તો છે. ગામા ગ્લુટામેલ કાર્બોક્સિલેસ એક્ટિવેશન કરે. ગામા ગ્લુટામેલ કાર્બોક્સિલેસ ડેફિશિયન્ટ ઇન ન્યૂબોર્ન એન્ડ બ્રેસ્ટ મિલ્ક.
ન્યૂબોર્ન અને બેક્સમીમાં ડેફિશિયન્ટ હોય. વિટામિન કે પ્રોફાઇલેક્સિસ બર્થ વિટામિન K1 IM 1 mg વિટામિન કે IM 1 mg. ઓકે, બર્થમાં વિટામિન કે IM 1 mg આપશું, IM 1 mg. ઓકે, વિટામિન B1 B2 B3 B5 જોઈએ. ઓકે, B1 થાયામીન. ઓકે, THIEMIN થાય એમાઇન. ઇટ ઇઝ એસેમાં આરબીસી ટ્રાન્સકીટોલેસ સૌથી પહેલાં ટ્રાન્સકીટોલેસ હશે, પછી ગ્લુટાથાયોન હશે. ઓકે, સૌથી પહેલાં આરબીસી ટ્રાન્સકીટોલેસ ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન. ઓકે, ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન. ઓકે, ઓક્સિડેટિવ ડીકાર્બોક્સિલેશન કરશે, સોરી. અને BF બ્રાન્ચ ચેન કોફેક્ટર ફોર BAPT, ઇટ ઇઝ બ્રાન્ચ ચેન કીટો ડિહાઇડ્રોજિનેસ. ઓકે, બ્રાન્ચ ચેન કીટો ડિહાઇડ્રોજિનેસ એ કેમાં થશે? ઇટ ઇઝ મેપલ સિરલ યુરિડિઝમાં થશે બ્રાન્ચ ચેન કીટો ડિહાઇડ્રોજિનેસ. ઓકે, પછી એમાં એનું એક્યુલેશન થઈ જાય. પછી આલ્ફા કીટો ગ્લુટરેટ ડિહાઇડ્રોજિનેસ, પાયરુવેટ ડિહાઇડ્રોજિનેસ અને ટ્રાન્સકીટોલેસ. ઓકે, એના માટે ઓક્સિડેટિવ ડીકાર્બોક્સિલેશન આ ચારમાં થાય. બ્રાન્ચ ચેઇન, આલ્ફા કીટો ગ્લુટરેટ, પાયરુવેટ અને ટ્રાન્સકીટોલેસ. ડેફિશિયન્સી બેરી વેટ કાર્ડિયોમાયોપેથી, હાઇપરટ્રોફિક ઓબ્સ્ટ્રક્ટિવ કાર્ડિયોમાયોપેથી, હાઇપરટ્રોફિક કાર્ડિયક ફેલિયર. ઓકે, અને એડીમાં થઈ જાય. હાઇપરટ્રોફિક ઓબ્સ્ટ્રક્ટિવ કાર્ડિયો ફેલિયર, એવી રીતે એડીમાં ઓબ્સ્ટ્રક્ટિવ કાર્ડિયક ફેલિયર. કાર્ડિયોમાયોપેથી, ડ્રાયમાં ન્યુરોપેથી, વર્નિકિન્સમાં ગોવા ગ્લોબલ કન્ફ્યુઝન, ધેન ઓપ્થેલ્મોપેથિયા એટેક્સિયા, કોર્સાકોફ ક્રોનિક. ઓકે, કીપ સ્પીકિંગ હશે. ઓકે, દેટ ઇઝ કન્ફેબ્યુલેશન એમનેઝિયા ઇન્ટ્રોગ્રેડ રેટ્રોગ્રેડ. તો કોર્સાકોફ ક્રોનિક એમાં કન્ફેબ્યુલેશન અને એમનેઝિયા. લેક્ટિક એસિડોસિસ થશે. એલ્કોહોલિક્સમાં એલ્કોહોલિક્સ અને પોલિસરાઇઝમાં આપણે થાયમીનની ડેફિશિયન્સી થાય, એમાં પહેલાં આપણે આઈવી ડેક્સોઝ આપશું. ઓકે, થાયમીન હશે, પછી આઈવી ડેક્સોઝ આપવું. પહેલાં થાયમીન, આઈવી ડેક્સોઝ આપી દઈએ. ઓકે, એલ્કોહોલિક્સ અને પોલિસરાઇઝ, લેક્ટિક એસિડોસિસ. પછી વિટામિન B2 રાઇબોફ્લેવિન. ઓકે, એસે આરબી ગ્લુટાથાયોન, આરબીસી ગ્લુટાથાયોન રિડક્ટેસ. ઓકે, B2 રાઇબોફ્લેવિન FMN પ્લસ FAD. ઓકે, એમાં જોઈએ કોર્નિયલ ડેફિશિયન્સી B2 CC, દેટ ઇઝ કોર્નિયલ નિયોવાસ્ક્યુલાઇઝેશન, ચેલાઇટિસ, મજેન્ટા ટંગ, એટ્રોફિક ગ્લોસાઇટિસ. ઓકે, કોર્નિયલ નિયોવાસ્ક્યુલર, ચેલાઇટિસ, મજેન્ટા ટંગ, એટ્રોફિક ગ્લોસાઇટિસ જોવા મળશે. ઓકે, એંગ્યુલર સ્ટોમેટાઇટિસ, એટ્રોફિક ગ્લોટાઇટિસ, એંગ્યુલર સ્ટોમેટાઇટિસ જોવા મળે. પછી B3 નાયાસિન, NAD, NADP, NADH. B1 થાયામીન, B2 રાઇબોફ્લેવિન, ગ્લુટાથાયોન રિડક્ટેસ, B3 નાયાસિન, NADP, NAD, NADP, NADH. ઓકે, એમાં એસે આરબી NAD લેવલ, NAD કેઝલ્સ નેકલેસ જે કંઈ કેઝલ્સ નેકલેસ, પેલાગ્રા. ઓકે, એમાં શું હશે? ડાયરિયા હશે, ડર્મેટાઇટિસ, કેઝલ્સ લાઇન, ડિલિરિયમ, ડિપ્રેશન, ડિમેન્શિયા અને ડેથ. ઓકે, ડિલિરિયમ, ડિપ્રેશન, ડેમેન્શિયા, ડર્મેટાઇટિસ, ડાયરિયા અને ડેથ. ડર્મેટાઇટિસ, ડિમેન્શિયા, ડાયરિયા, ડેથ. 60 મિલીગ્રામ ટ્રિપ્ટોફેન ફોર 1 મિલીગ્રામ ઓફ નિયાસિન, B2 B6. ઓકે, B2 B6 દ્વારા 60 મિલીગ્રામ ટ્રિપ્ટોફેન 1 મિલીગ્રામ ઓફ નિયાસિન, અને ટ્રિપ્ટોફેન વિલ ફોલ સેરેટોનિન અને મેલેટોનિન. ઓકે, હાર્ટ નર્વ્સ ઓબેરમેયર ઓર કાર્સિનોઇડ. ઓકે, હાર્ટ નર્વમાં ઓબેરમેયર ઓર કાર્સિનોઇડ સિન્ડ્રોમ એમાં 5ST વધે. મેજ પ્રોટીન એ જૈન that lacks tryptophan. Okay, મેજ પ્રોટીન જૈન with lacks tryptophan. Okay, isoniazid patient become ઓકે, આઇસોનિયાઝમાં પેશન્ટ having B6 deficiency. ઓકે, તો હાર્ટ નર્વ ઓબેરમેયર ટેસ્ટ, કાર્સિનોઇડ, મેઇઝ, આઇસોનિયાઝાઇડ. હાર્ટ નર્વ ઓબેરમેયર ટેસ્ટ હતો, એમાં કાર્સિનોઇડ, મેઇઝ, આઇસોનિયાઝાઇડ. ઓકે, આ બધા એમાં છે. આમાં સેરોટોનિન વધારે પડતું થઈ જશે કાર્સિનોઇડમાં, એટલે એવું કરી છે. મેઇન પ્રોટીનમાં અને મેઇઝમાં યાદ રાખો ટ્રોલી લેક કરશે. ઓકે, ટ્રિપ્ટોફેન, લાઇસિન. યસ. પછી B5 પેન્ટોથેલેટ. ઓકે, એમાં બર્નિંગ ફૂડ સિન્ડ્રોમ, એટલે પગ નાખો. ઓકે, પેન્ટોથેલેટ પગમાં, બર્નિંગ ફૂડ સિન્ડ્રોમ, એડ્રિનલ ઇન્સફિશિયન્સી, સોર્સ ઓફ કોએન્ઝાઇમ. ઓકે, પછી વાત કરીએ B6 દેટ ઇઝ પાયરિડોક્સિન અને B7 બાયોટીન. B6 પાયરિડોક્સિન એસે યુરિન ઝેન્થ્યુરેનિક એસિડ. ઓકે, એસે યુરિન ઝેન્થ્યુરેનિક એસિડ. B5 ની વાત કરીએ દેટ ઇઝ સોર્સ ઓફ કોએન્ઝાઇમ. B5 માં B3 માં RBC NAD, પછી રાઇબોફ્લેવિન અને ટ્રાન્સકીટોલેસ. RBC રાઇબોફ્લેવિન, ગ્લુટાથાયોન, RBC ગ્લુટાથાયોન લેવલ, ટ્રાન્સકીટોલેસ. પછી યુરિન ઝેન્થ્યુરેનિક એસિડ કીધું, ડ્રગ ઓફ ચોઇસ ઇન રિફ્રેક્ટરી નિયોનેટલ સીઝર. ઓકે, વિટામિન B6. પછી કોફેક્ટર ફોર ડીકાર્બોક્સિલેસ, ALA સિન્થેસ અને ગ્લાયકોજન ફોસ્ફોરાઇલેસ. ઓકે, તો કોફેક્ટર છે એનું ડીકાર્બોક્સિલેસ, ALA સિન્થેસનું છે અને ગ્લાયકોજન ફોસ્ફોરાઇલેસનું છે. ઓકે, ગ્લાયકોજન ફોસ્ફોરાઇલેસ, ALA સિન્થેસ અને ડીકાર્બોક્સિલેસ. ઓકે, ટ્રાન્સ અમાઇનેશન. ઓકે, ઓલ્સો ટ્રાન્સ અમાઇનેશન કરે. અને ડેફિશિયન્સી જો થઈ જશે તો હાઇપોગ્લાઇસેમિયા, કન્વલ્ઝન, ન્યુરોપેથી, સિડરોબ્લાસ્ટિક એનેમિયા. હાઇપોગ્લાઇસેમિયા, કન્વલ્ઝન, ન્યુરોપેથી, સિડરોબ્લાસ્ટિક એનેમિયા. હાઇપોગ્લાઇસેમિયા, કન્વલ્ઝન, ન્યુરોપેથી, સિડરોબ્લાસ્ટિક એનેમિયા. ઓકે, અને પછી વિટામિન B7 બાયોટીન. એમાં શું હશે? ડર્મેટાઇટિસ, એલોપેશિયા. ઓકે, રો એક્સ એવિડીન હશે,
રો એક્સમાં એવિડીન હશે જે બ્લોક કરશે B7 એબ્ઝોર્પ્શન. તો એવિડીન રો એગ નહીં હોતું હોય તેનો મતલબ B7 બાયોટીનની વાત થાય. ઓકે, પેરી ઓરલ ડર્મેટાઇટિસ હશે, રો એગ એવિડીન હશે જે બ્લોક B7 એબ્ઝોર્પ્શન. ઓકે, એ શું કરશે? B7 દેટ ઇઝ કાર્બોક્સિલેશન કરશે એક્સેપ્ટ ધ ગામા ગ્લુટામેલ કાર્બોક્સિલેસ બાય વિટામિન કે. ઓકે, ગામા ગ્લુટામેલ નહીં કરે, વિટામિન કે કરશે. ઓકે, ગામા ગ્લુટામેલ કાર્બોક્સિલેસ બાય વિટામિન કે. અહીંયા જોશું આગળ. પછી આ પાયરુવેટ જે હશે, પાયરુવેટથી ઓક્ઝેલેટ થઈને પછી એસિટાઇલ કોએથી મેલોનાઇલ કોએ અને PMS વાળું એ પ્રોપિનાઇલ કોએ મિથાઇલ મેલોનાઇલ. ઓકે, તે પાયરુવેટથી ઓક્ઝેલેટ, એસિટાઇલથી મેલોનાઇલ અને પ્રોપિનાઇલથી મિથાઇલ મેલોનાઇલ. ઓકે, પછી B9ની વાત કરીએ દેટ ઇઝ ફોલેટ. B9 ફોલેટ. ઓકે, એમાં ઈટ જંક ફૂડની હિસ્ટ્રી હશે. ઓકે, ફિમેલને. ઓકે, છેજુને એમાંથી એબ્ઝોર્બ થાય ને એવું બધું. તો એમાં એસે કરશું ફિગલું એક્સક્રિએશન. ઓકે, તો હિસ્ટીડીનો એ કન્વર્ટ ટુ ફિગલું, અને ફિગલું જે છે દેટ ઇઝ FH4 કન્વર્ટ થશે 4 એમિનો FH4. ફોલિક એસિડ ડેફિશિયન્સી થઈ જાય તો ફિગલું એક્યુમ્યુલેટ થઈ જશે. ઓકે, એટલે ફિગલું એક્સક્રિએશન જોવાનું. હવે આમાં યાદ રાખવાનું કે મિથાઇલ ટેટ્રાહાઇડ્રોફોલેટ હતું એ B12થી કન્વર્ટ થતું હતું ટેટ્રાહાઇડ્રોફોલેટ, અને એનાથી યુથી ટીમાં કન્વર્ટ થતું હતું. ઓકે, યુથી ટીમાં કન્વર્ટ થતું હતું. અને બીજું આવતું હતું દેટ ઇઝ હોમોસિસ્ટીન, જે મિથિયોનિન સિન્થેસિસ, મિથિયોનિનથી યુનિવર્સલ મિથાઇલ ડોનર SAMથી એસિડેનાઇન હોમોસિસ્ટીનથી એડિનોસિન નીકળતું હતું. ના હોમોસિસ્ટીન B6થી સિસ્ટીન બનાવતું હતું બાય હેલ્પ ઓફ B6. તો આખી B6 B9 B12 એક આખું ઓલું જ છે. ઓકે, B6 B9 એક આરે બીજું લિંક છે. યસ. તો અહીંયા પહેલાં વાત કરીએ B6 જે હોમોસિસ્ટીનથી સિસ્ટીન બનાવતું હતું તે નહીં થાય તો B6 B9 B12 ડેફિશિયન્સી હોમોસિસ્ટીનુરિયા થશે. B6 B9 B12. ઓકે, તેમાં શું જોવા મળશે? તમે હોમ દેટ ઇઝ તમે હો દેટ ઇઝ થ્રોમ્બોએમ્બોલિઝમ કે એમ ફોર માર્ફોનોટ હેમાઇટસ, એક્ટોપિયા લેન્ટિસ કે દેટ ઇઝ હોમોસિસ્ટીનુરિયા. ઓકે, અને એક્ટોપિયા લેન્ટિસ હશે દેટ ઇઝ ઇન્ફ્રોનેઝલ હશે, ઇન્ફેરોનેઝલ, અને માર્ફન ઇઝ સુપેરોટેમ્પોરલ, અને હોમોસિસ્ટીનુરિયમ આપણે કહીશું સાઇનાઇડ નાઇટ્રોક્લોસાઇડ તે ટ્રેસ્ટ. ઓકે, શું થ્રોમ્બો માર્ફોનેબેટસ, એક્ટોપિયા લેન્ટિસ, ઇન્ફ્રોનેઝલ, સુપ્રોટેમ્પોરલ ઇઝ માર્ફન. પછી ફોલેટ ટ્રેપ થઈ જશે. B12 ડેફિશિયન્સી હશે તો તેર ઇઝ અ ફોલેટ વધે તો દેર ઇઝ ફોલેટ ટ્રેપ. ઓકે, ફોલેટ ડેફિશિયન્સી કીધું આપણે અહીંયા. એ ટેટ્રાહાઇડ્રોફોલેટમાં શું થાય? યુથી ટી કન્વર્ઝન નહીં થાય. ઓકે, પછી 12માં વાત કરીએ. 12માં તો એમાં શું હશે? એમાં રેઝડ મિથાઇલ મેલોનાઇલ કોએ. ઓકે, મિથાઇલ મેલોનાઇલ કોએ. તો મિથાઇલ મેલોનાઇલ સક્સિનાઇલ બાય B12. તો એ નહીં હોય તો મિથાઇલ મેલોનાઇલ વધી જશે. સબ એક્યુટ કમ્બાઇન ડીજનરેશન સ્પાઇનલ કોડ, ડોર્સલ કોલમ પ્લસ અપર મોટર ન્યુરોનમાં વાંધો. ડોર્સલ કોલમ હોય તો વાઇબ્રેશન પ્રોપ્રિયોસેપ્શન નહીં હોય. ન્યુરોપેથી હશે. સબ એક્યુટ કમ્બાઇન ડી હાઇપર સેગમેન્ટેડ WBC, મેગલોબ્લાસ્ટિક એનેમિયા. ઓકે, મેગલોબ્લાસ્ટિક એનેમિયા. ધીસ ઇઝ ઓલ અબાઉટ વિટામિન.